ચાલો શરૂ કરીએ આજની રેસીપી। બટેટા પૌવા બનાવવા માટે 1 વાટકો પૌવા લીધા છે। પૌવાને ધોઈને 10 મિનિટ રાખી દેવાના। બટેટા પૌવા બનાવવા માટે 3 ચમચા તેલ એડ કરીશું। તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, અડધી ચમચી જીરું અને લીલા મરચાં એડ કરીશું। મિક્સ કરી લેશું। સિંગદાણા એડ કરીશું। મીઠા લીમડાના પાન, તેમાં ડુંગળી એડ કરીશું। ટમેટા એડ કરીને મિક્સ કરી લેશું। તેમાં અડધી ચમચી હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું સારી રીતના મિક્સ કરી લેશું। તેમાં બાફેલા બટેકા એડ કરી દેશું। તેને મિક્સ કરી લેશું। તેમાં પૌવા એડ કરીશું। સારી રીતના બધું મિક્સ કરી લેશું। બે મિનિટ સુધી કૂક કરી લેશું। તેમાં કોથમીર એડ કરીશું। તેને મિક્સ કરી લેશું। તો તૈયાર છે આપણા બટેટા પૌવા। તમને આ બટેટા પૌવાનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો। તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો। મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો। તો મળીએ એક નવા વિડીયો સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।